नमस्कार, હું છું વિહંગા પરમાર। સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે। સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર। ભરૂચ નજીક બોલા વિસ્તારમાં આવેલ વેક્સ ઓઇલ કંપનીમાં ભયંકર આગ ફાટી નીકળી। અંગલેશ્વર એડીસીમાં કિરણ કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી। સોલવરના ડ્રમ સ્ટોર કરેલ ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી। 8 જેટલા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો। બે કામદારોને ઈજાઓ પહોંચી। આગમાં 2 બાઇક સ્વાહા। शिक्षण जगत में शरमजनक घटना बनी। भरूच ने ख्याति प्राप्त शाला ने शिक्षके छात्रा ने छेड़ती करी होवानो थतो आक्षेप। शिक्षक ने शाला संचालकोए माफी पत्र लखावी दी घटना पर अने विवाद पर ठंडू पानी रेड़ी दीधुं। भरूच जीआईडीसी में आवेल वेक्स ऑइल कंपनी में भयंकर आग फाटी निकली हती। सवारथी लागेल आग ने काबू में लेवामां कलाकोनो समय लागी गयो हतो, छतां आग काबू में आवी न हती। सदभाग्ये आ बनाव में कोई जानहानि थवा पामी न हती। આજે વહેલી સવારથી લાગેલી આગ હજી બપોરના 4 વાગ્યા સુધી કાબૂમાં આવેલ નથી। તે સાથે આગ લાગવાનું રહસ્ય હજી અકબંધ છે। ભરૂચ નજીક અને બોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવતા ભરૂચ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ વેક્સ ઓઇલ કંપનીમાં આજરોજ સવારના સમયે ભયંકર આગ ફાટી નીકળી હતી। આ લખાય છે ત્યારે બપોરના 4 વાગ્યે પણ આગ કાબૂમાં આવી નથી। એટલું જ નહીં પરંતુ આગ વધુ ન પ્રસરે તે માટે પૂરતા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે। આગના બનાવ અંગેની જાણ ભરૂચ નગરપાલિકાને થતાં પાલિકાના ફાયર બ્રિગેડના જવાનો ઘટનાસ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને તેની સાથે જ પાલિકા પ્રમુખ અમિત ચાવડા પણ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા। તેમની સાથે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી પણ ઘટનાસ્થળે પહોંચ્યા હતા। મળતી માહિતી મુજબ હાલમાં પણ 4 જેટલા ભરૂચ નગરના ફાયર બ્રિગેડના ટેન્ડરો આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરી રહ્યા છે। સાથે જ ફાયર ફાઇટરો પણ પોતાના જીવને જોખમમાં મૂકીને આગને કાબૂમાં લેવાના તેમજ તમામ પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે। મળતી માહિતી મુજબ ફાયર ફાઇટરોની પ્રાથમિકતા એક બાજુ આગ અન્ય વિસ્તારમાં ન વિસ્તરે તે અંગે ગઠ્ઠુ કરવા ઉપરાંત આગને કાબૂમાં લેવા માટેના તમામ પ્રયાસો પણ કર્યા હતા। આ સાથે 108 ઇમરજન્સી સેવાની એમ્બ્યુલન્સ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી। જો કે આ આગના બનાવમાં કોઈ જાનહાનિ કે ઈજા થઈ હોય તેવું જાણવા મળ્યું નથી। ભરૂચ જિલ્લા કલેક્ટર સહિત સરકારી તંત્રના તમામ અમલદારો આ આગ અંગે સીધી દેખરેખ રાખી રહ્યા છે। વેક્સ ઓઇલ કંપની 50 વર્ષ કરતાં વધુ જૂની કંપની છે। કંપની વેક્સ ઉત્પાદન કરતી હોય આગના આ બનાવમાં ફાયર ફાઇટરોને આગને કાબૂમાં લેવા માટે ખૂબ જહેમત કરવી પડી રહી છે। ફાયર બ્રિગેડના જવાનોના જણાવ્યા અનુસાર વેક્સ હોવાના પગલે આગ પ્રસરે છે, એટલું જ નહીં પરંતુ તેને કાબૂમાં લેવી પણ ખૂબ મુશ્કેલ બની જાય છે। હાલમાં તમામ ફાયર ફાઇટરો તેમજ સરકારી અમલદારો આગ બને તેટલી જલ્દીથી કાબૂમાં લેવા માટેના તમામ પ્રયાસો કરી રહ્યા છે। પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે ભોલાવ ખાતે આવેલી, તેમાં આજે અંદાજિત 12 વાગે આગ લાગવાનો બનાવ બન્યો છે અને ક્યાં કારણોસર લાગી છે એ તો પછી તપાસનું વિષય છે, પણ હાલ આગ માટે જે ફાયર ફાઇટર્સ જે છે એ આવી ગયા છે અને 8-10 ફાયર ફાઇટર દ્વારા આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે। ઓલમાં 1-2 જ ગોડાઉનમાં આગ લાગી હતી, એક ગોડાઉનમાં આગમાં કાબૂમાં આવી ગઈ છે, બીજા જગ્યા અત્યારે આગ બુઝાવવાના પ્રયત્નો ચાલુ છે, થોડીક વારમાં એમાં કાબૂ મેળવી લેવામાં આવશે। એનો જથ્થા માટે એમના ઓનર સાથે વાત થઈ છે કે એમને એક્ઝેક્ટ એમને અંદાજ નથી, એમને અંદાજ આવે એટલે, પણ અત્યારે જે કંઈ ઓઇલ છે એ બર્ન આઉટ થઈ ગયું છે, બરાબર, જે ઓઇલનો જથ્થો હતો એ બર્ન આઉટ થઈ ગયો છે એમને, બરાબર, કોઈને કોઈ ઈજા નથી। ભોલાવ ગામ ખાતે આવેલ ઉદ્યોગનગરની અંદર વેક્સ ઓઇલ બનાવતી કંપનીમાં આગ લાગી છે। અમને લોકોને જાણ થતાં અમે તાત્કાલિક સ્થળ પર આવ્યા છે। ફાયર ફાઇટરો તો અલગ અલગ નગરપાલિકાને માનીને એલએનજી પેટનો વગેરેના જે ફાયર ફાઇટરો આવીને સંપૂર્ણ આગ ઓલવવાની બિલકુલ તૈયારી છે। ફાયર ફાઇટરો ખૂબ સારી કામગીરી કરી છે અને આખો આ જે બનાવ છે એ સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે હલ થવાની તૈયારી છે। અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કિરણ કેમિકલના ગોદાઉનમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી, જેમાં 8 જેટલા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો, જેમાં 2 કામદારોની ઈજા પહોંચી હતી। અંકલેશ્વર જીઆઈડીસીમાં કિરણ કેમિકલ કંપનીના ગોદાઉનમાં સોલવન્ટ કેમિકલ ભરેલ ડ્રમનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠતા ગોદાઉનના કામદારોમાં નસભાગ મચી જવા પામી હતી। અતિ જ્વલનશીલ સોલવન્ટ કેમિકલના કારણે આગ વધુ ફેલાતા ગોદાઉનના સંચાલકો દ્વારા જીઆઈડીસી નોટિફાઈડના ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરતા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને ફોર્મનો છંટકાવ કર્યો હતો। જો કે આગ વધુ વિકરાળ બનતા સમગ્ર ગોડાઉનમાં ફેલાઈ જતા અંકલેશ્વર નગરપાલિકા
બાનોલી જીએડીસી અને ખાનગી કંપનીના 8 જેટલા ફાયર ટેન્ડરોની મદદથી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે સોલવન્ટના કારણે આગ ગોડાઉનની બાજુમાં આવેલ કાંસમાં ફેલાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં જીએડીસી પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને બે ઇજાગ્રસ્ત કામદારોને સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ આગની જાણ થતાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત વીજ કંપનીની ટીમ દોડી આવી હતી અને વીજ કંપનીની ટીમ દ્વારા ગોડાઉનની આસપાસના વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરાયો હતો. અંતે ફાયર ફાઈટરોએ 2 કલાકની ભારે જહેમત બાદ ફોર્મનો છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં ગોડાઉન પાસે પાર્ક કરેલ 2 બાઇકો પણ બળીને ખાક થઈ ગઈ હતી. જોકે ગોડાઉન બળીને ખાક થઈ જતાં મોટું નુકસાન થવા પામ્યું હતું. મારું નામ કરણસિંહ રાજપૂત, મામલતદાર અંકલેશ્વર. આજરોજ અમને મેસેજ મળતા અમે કિરણ કેમિકલ જીઆઈડીસી અંકલેશ્વર મુકામે આવેલા હતા. તેમના સોલવન્ટના ગોડાઉનમાં આગ લાગેલી હતી. આ આગથી 2 કામદારને ઈજા થયેલ છે. તેઓ અત્યારે જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને આગ કાબૂમાં આવેલ છે. ઘટના સ્થળે કુલ ટોટલ 8 જેટલા ફાયર ટેન્ડર હાજર હતા. પોલીસનો સ્ટાફ પણ હાજર છે અને અત્યારે આગ કાબૂમાં આવેલ છે. આજે સવારે અંદાજે 11:30 વાગે અંકલેશ્વર જીઆઈડીસીમાં ઈટીએલ કંપનીના સામેન રોડ પર આવેલ કિરણ કેમિકલ નામની કોઈ પ્રિમાઇસીસમાં કંઈ સોલવન્ટ સ્ટોરેજ અને ફ્લેમેબલ લિક્વિડનો સ્ટોરેજ હતું. તેમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગેલી તો ડીપીએમસી ફાયર સ્ટેશન ખાતે ઘટનાની જાણ થતાં તાત્કાલિક અમારી ટીમો સાથે ફાયર ટેન્ડર લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયેલા તથા આગનું સ્વરૂપ વધારે હોવાથી બહારથી મદદ માટે વધારાના ફાયર ટેન્ડરો પણ બોલાવી લીધેલા. અંકલેશ્વરની કંપનીઓ, અંકલેશ્વર નગરપાલિકા અને પાનોલીથી અને 1.5 કલાકની જહેમત બાદ 10-12 ફાયર ટેન્ડરની મદદથી આગ કાબૂમાં આવી ગયેલ છે. કે કેઝ્યુઆલિટી કઈ? હા, અમારા સાથે ડાયરેક્ટ માહિતી નથી પણ જાણકાર માહિતી મુજબ 1-2 વ્યક્તિઓને કંઈ નાની મોટી ઈજાઓ થયેલી છે. ભરતની ખ્યાતિપ્રાપ્ત શાળાના શિક્ષક દ્વારા વિદ્યાર્થિનીની છેડતી કરવામાં આવી હોવાના બનાવ બન્યો હોવાના આક્ષેપ થયા છે, જેના પગલે શાળા સંચાલક સહિત શિક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. પરંતુ શાળાની સાખ ન બગડે તે માટે હાલ શિક્ષક પાસે શાળા સંચાલકોએ માફીપત્ર લખાવી લઈ મામલો દબાવી દેવાની ઘટના સામે આવી હતી. ભરૂચના પૂર્વ વિસ્તારમાં આવેલી અને ખૂબ નામના ધરાવતી એક શાળાના શિક્ષકની હીન કરતૂત લોકચર્ચાનો વિષય બની છે. આ બનાવમાં શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ પર ખરાબ નજર રાખી શિક્ષક તેમની છેડતી કરતો હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. શાળામાંથી પ્રવાસ ઉપડે ત્યારે પણ છાત્રાઓ સાથે શારીરિક અડપલા કરાય છે. શાળામાંથી પસાર થઈ બહાર જતી વિદ્યાર્થિનીઓ તેમના બાદ તેમના વર્ગમાં આવનારી વિદ્યાર્થિનીઓને તે શિક્ષકથી બચીને રહેવા ચેતવણી આપતી હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. ઘટનાના પગલે ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હોવાનું તેમજ તેમણે પણ શાળામાં વિઝિટ કરી હોવાનું જાણવા મળ્યું છે. વાલીઓ એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે આ લંપટ શિક્ષકને અમલદારો સાથે સારો એવો ઘરોબો છે, જેથી કોઈ કાર્યવાહી થઈ રહી નથી. તો બીજી તરફ આ મોટું નામ ધરાવતી શાળા તેની છબી ન બગડે તે માટે સમગ્ર મામલે પ્રયાસો કર્યા હતા. શાળા સંચાલકોએ શિક્ષકને છેલ્લી નોટિસ આપી તેની પાસે માફીપત્ર લખાવ્યું છે. બોલા વિસ્તારમાં આવેલ કામનાથ એસ્ટેટમાં ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ બાંધકામ અંગે કાર્યવાહી કરવા પંચાયત અને તંત્રના અમલદારો બુલડોઝર લઈ પહોંચી ગયા હતા. બોલા વિસ્તારમાં આવેલ ઘણી સોસાયટીઓમાં ગેરકાયદેસર બાંધકામ અને દબાણ કરવામાં આવેલ છે, ત્યારે કામનાથ એસ્ટેટમાં થયેલ ગેરકાયદેસરના બાંધકામ અને દબાણ અંગે યોગેશ પરમારે અરજી કરતા અમૃત બુવાના કામનાથ એસ્ટેટમાં આવેલ મકાનમાં થયેલ અગાઉ નોટિસ આપવામાં આવી હતી, જેમાં આપેલ મુદત પૂર્ણ થતા આજે બોલાવ પંચાયત અને તંત્રના અમલદારો બુલડોઝર સાથે કાર્યવાહી કરવા પહોંચી ગયા હતા. અમારું છે અહીંયા આજરોજ ગ્રામ પંચાયત બોલાવના સભ્યો અને ટીડીઓના આદેશથી અહીંયા બાંધકામ તોડવા માટે અમારું આવેલા હતા, જેની સામે આગળ પણ અમારે નોટિસ મળેલી હતી. એની સામે આપણે હાઈકોર્ટમાં ગયા હતા અને મહેસૂલમાં અમારી અપીલ પેન્ડિંગ છે અને તેમજ એની પંચાયત અને ટીડીઓની સામે સિવિલ કોર્ટમાં દાવો ચાલે છે. તો અમારી એ જ અરજ છે કે ભાઈ જ્યાં સુધી એ દાવાનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી અમારું બાંધકામ તોડવું નહીં. તાલુકા વિકાસ અધિકારીના પત્ર તારીખ 27/11/22 રોજ હુકમના આધારે સર્વે નંબર 69માં દબાણ દૂર કરવા માટે આદેશ આપેલ હોય તેના આધારે તારીખ 14/12/22 રોજ પોલીસ પ્રોટેક્શન માટે સી ડિવિઝન પીઆઈ તથા એસપી સાહેબને દબાણ દૂર કરવા માટે અરજી આપેલ હતી. તેમ છતાં અમુક સંજોગોના કારણે લઈને પોલીસ પ્રોટેક્શન અને સક્ષમ અધિકારીઓની હાજરી ન હોવાથી અત્યારે આ મૂલતવી રાખવામાં આવેલ છે દબાણ.
भरूच नजीक आवेल जंबूसर बाईपास फ्लायओवर ब्रिज परथी पसार थता रस्ताने वाहन व्यवहार माटे बंध राखवामां आव्यो हतो। समारकाम अंगे टेस्टिंग काम पूर्ण थता हवे रिपोर्ट आव्या बाद समारकाम शुरू करवामां आवशे। भरूच नजीक आवेल जंबूसर बाईपास फ्लायओवर ब्रिज परथी पसार थता रस्ताने वाहन व्यवहार अंगे 24 कलाक बंध राखवामां आव्यो हतो। फ्लायओवर ब्रिज पर आवेल रस्ता पर ऊंडा खाड़ा पड़ी गया छे, તેમજ તેમાં સળિયા દેખાઈ રહ્યા છે, ત્યારે રેલવે તંત્ર દ્વારા આ ફ્લાયઓવર બ્રિજ પરના રસ્તાના સમારકામ અંગે ભરૂચ જિલ્લાના તંત્ર પાસે પરવાનગી માંગી હતી। સાથે આ જ બ્રિજ પરથી પસાર થતા વાહન વ્યવહારને 24 કલાક માટે બંધ કરવા વિનંતી કરવામાં આવી હતી, જેથી સમારકામ અંગે જરૂરી ટેસ્ટિંગ કરી શકાય। રેલવે તંત્રની આવી વિનંતીના પગલે ભરૂચ જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા 24 કલાક માટે જંબુસર બાયપાસ ફ્લાયઓવર બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો અને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું। આ ડાયવર્ઝનના રસ્તા પર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ હતી, તે સાથે રેલવે તંત્ર દ્વારા ફ્લાયઓવર બ્રિજ પરથી પસાર થતા રસ્તા પર જુદા જુદા ટેસ્ટિંગ કરવામાં આવ્યા હતા। આ ટેસ્ટિંગના રિપોર્ટ અને ડેટા તપાસવા અંગે મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ ફ્લાયઓવર બ્રિજ પરના રસ્તા અંગે સમારકામ કરવા માટે રેલવે તંત્ર દ્વારા પ્લાન બનાવવામાં આવશે તેવી વિગતો સાંપડી રહી છે। ભરૂચ સિટી પોલીસ એ ડિવિઝન દ્વારા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, જે અંગે એક આરોપીની અટક કરવામાં આવી હતી અને બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા। ભરૂચ જિલ્લા પોલીસ વડા ડોક્ટર લીના પાટેલની સૂચના અનુસાર ભરૂચ સિટી પોલીસ એ ડિવિઝન પીઆઈ પીઆર વાઘેલા અને પીએસઆઈ એસ બી સરવૈયા તેમજ તેમની ટીમ દ્વારા મળેલી બાતમીના આધારે ભરૂચ નગરના દાંડિયા બજાર લોઢવાડના ટેકરા ખાતે રહેતા રક્ષાબેન નરેશ કહારના ઘરે રેડ કરવામાં આવી હતી। આ રેડ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો એક ફોરવ્હીલ ગાડીમાં મળી આવ્યો હતો, તેથી પોલીસે ફોરવ્હીલ ગાડી તેમજ દારૂની નાની મોટી બોટલ તેમજ બિયર મળી કુલ 670 નંગ બોટલ જપ્ત કરી હતી। આ બનાવમાં પોલીસે વિદેશી દારૂ અને બિયર ઉપરાંત ફોરવ્હીલ કાર બેન્ઝા તેમજ મોબાઈલ નંગ બે પણ જપ્ત કર્યા હતા। કુલ રૂપિયા 9.78 લાખ કરતાં વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો। આ બનાવ અંગે પોલીસે રાહુલ કિશોર કાયસ રહેવાસી દાંડિયા બજાર ભરૂચની અટકાયત કરી હતી, જ્યારે વોન્ટેડ આરોપીઓમાં ભરત મગન પટેલ રહેવાસી મક્તમપુર અને રક્ષાબેન નરેશ કહાર રહેવાસી ભરૂચને વોન્ટેડ બતાવાયા છે। આ બનાવ અંગે વધુ તપાસ પોલીસ કરી રહી છે। અંકલેશ્વરના ઓનલાઈન ફ્રોડના 4 આરોપી છત્તીસગઢથી ઝડપાયા હતા। શહેર પોલીસે છત્તીસગઢથી ટ્રાન્સફર વોરંટથી 4 આરોપીનો કબજો મેળવી તપાસ હાથ ધરી છે। પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં આવેલ ગેસ્ટ હાઉસમાં નોકરી કરતા મૂળ આસામના હઝરત અલી રમઝાન અલી ગત 9 ડિસેમ્બર 2021 રોજ અજાણ્યા શખ્સે ફોન કરીને જણાવ્યું હતું કે તમારું કુરિયર કેન્સલ થઈ ગયેલું છે, જે માટે લિંક મોકલું છું, 5 રૂપિયા પે કરવું પડશે। તેમ જણાવી અજાણ્યા શખ્સે મોકલેલ લિંક દ્વારા એચડીએફસીની બેંકના ખાતામાંથી 5 રૂપિયા ગૂગલ પે કર્યા હતા, જે પે થતાં જ ભેજાબાજ ઠગે એકાઉન્ટમાંથી પ્રથમ 900 રૂપિયા અને ત્યારબાદ 25,000 રૂપિયા મળી કુલ 25,900 રૂપિયા ઉપાડી લીધા હતા। પોતાની સાથે ઓનલાઈન ફ્રોડ થયું હોવાનું માલુમ પડતા અંકલેશ્વર શહેર પોલીસ મથકે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ આપી હતી, જેની વિધિવત ફરિયાદ 2 ફેબ્રુઆરી 2022 રોજ નોંધાઈ હતી। તાજેતર છત્તીસગઢના અંબિકાપુર પોલીસ દ્વારા ઝારખંડના મોહમ્મદ અયુબ અંસારી, મોહમ્મદ જિયા ઉલ્લા અંસારી, મોહમ્મદ સાઈડ રજા અને અલી હુસેન અંસારીને ઝડપી પાડવામાં આવ્યા હતા। તેમની પૂછપરછમાં અંકલેશ્વરના ઓનલાઈન ફ્રોડનો ભેદ ઉકેલાયો હતો। છત્તીસગઢના અંબિકાપુર પોલીસે અંકલેશ્વર શહેર પોલીસ મથકે જાણ કરી હતી, જે આધારે અંકલેશ્વર શહેરની ટીમ છત્તીસગઢ જવા રવાના થઈ હતી, જ્યાં જેલમાંથી ટ્રાન્સફર વોરંટ દ્વારા 4 આરોપીનો કબજો મેળવી અંકલેશ્વર શહેર પોલીસ મથક ખાતે લઈને અંકલેશ્વરમાં અન્ય કોઈ ઓનલાઈન ફ્રોડ કર્યા છે કે કેમ તે અંગે રિમાન્ડની તજવીજ શરૂ કરી છે। અંકલેશ્વરના સામોર ગ્રામ પંચાયત કચેરી ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો। સામોર તેમજ આજુબાજુના ગામોના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો। અંકલેશ્વરના સામોર ગ્રામ પંચાયત કચેરી ખાતે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો। જયાબેન મોદી હોસ્પિટલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ દેસાઈ ફાઉન્ડેશન અને લ્યુપિનના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। સામોર તેમજ આજુબાજુના ગામના દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો। અંકલેશ્વર તાલુકાની પૂર્વ પટ્ટી પર આવેલ સામોર ગામ ખાતે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। ગામના સરપંચ કિરણ વસાવા દ્વારા પંચાયતના ઉપક્રમે જયાબેન મોદી હોસ્પિટલ ગ્રામ વિકાસ ટ્રસ્ટ દેસાઈ ફાઉન્ડેશન અને લ્યુપિનના સંયુક્ત સહયોગથી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સામોર ગ્રામ તેમજ આજુબાજુના ગ્રામજનોએ કેમ્પનો લાભ લીધો હતો। જયાબેન મોદી હોસ્પિટલના નિષ્ણાત તબીબોએ માનદ સેવા આપી કેમ્પના લાભાર્થી દર્દીઓના જટિલ રોગોનું નિદાન કરી નિઃશુલ્ક સારવાર તેમજ દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું। પંચાયત દ્વારા તમામ સંસ્થાઓનો આભાર માનવામાં આવ્યો હતો। સામોર ગામ પંચાયતમાં આજે 4 ટ્રસ્ટ, દેસાઈ ફાઉન્ડેશન, લ્યુપિન કંપની, જીવીટી અને જયાબેન મોદી દ્વારા એક વિસ્તાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમના આજુબાજુના ગામના દરેક ગામજનોને અહીંયા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે,
ફેક્ટરીમાં ચેકઅપ કરવામાં આવે છે. તો મારી નમ્ર વિનંતી છે કે આજુબાજુના દરેક ગામજનો અહીંયા લાભ લઈ આવીને અને જ્યારે જ્યારે આ ફાઉન્ડેશનને જરૂર હશે ત્યારે હું મારો પૂરો સપોર્ટ આપીશ. આજે સામોલ ગ્રામ પંચાયત ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રયત્નોથી યુપી અને દેસાઈ ફાઉન્ડેશનના સહયોગથી જયાનંદ મોદી હોસ્પિટલના 6 ડૉક્ટરો સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો દ્વારા એક કેમ્પનું આયોજન અમે કરેલું છે, જેના થકી અમે આસપાસના 6 થી 7 જગ્યાઓના મોટા ગામ નાના ગામ મળીને દરેક વ્યક્તિને ભરૂચના જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અંતરિયાળ વિસ્તારમાં ફ્લેક્સી બાયોગેસ પ્લાન્ટ યોજના શરૂ કરવામાં આવી હતી. સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ગ્રામ્ય વિસ્તારોમાં નિઃશુલ્ક સ્વચ્છ અને ધુમાડા રહિત વાતાવરણ માટે ફ્લેક્સી બાયોગેસ પ્લાન્ટ યોજના એક મહત્વની યોજના છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારના પશુ છાણ તથા જૈવિક કચરાને વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીનો એક સ્ત્રોત ઉદ્દેશસર કરવાનો યોજનાનો મહત્વનો ઉદ્દેશ છે. ભરૂચ જિલ્લાના વાલિયા અને નેત્રંગ તાલુકામાં સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત 200 જેટલા લાભાર્થીઓને ભરૂચ જિલ્લામાં યોજનાનો લાભ મળી રહે એવા ઉમદા આશયથી નેત્રંગ અને વાલિયા તાલુકામાં ફ્લેક્સી બાયોગેસ પ્લાન્ટ યોજનાની શરૂઆત કરવામાં આવી રહી છે, જેમાં ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લાભાર્થીઓએ શરૂઆત કરી છે. અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામડાઓમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ 5 ગામોને આવરી લેવામાં આવ્યા છે. આ યોજના થકી રાંધણ ગેસ માટે આત્મનિર્ભર ખેડૂતો બની રહ્યા છે. અત્યારે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના અરેઠી ગામે ગોબરધન પ્લાન્ટના ઇન્સ્ટોલેશનની કામગીરી જિલ્લા કોઓર્ડિનેટર અને આઈઈસી કન્સલ્ટન્ટ બીસી અને સીસી તેમજ એન્જિનિયર સુપરવાઇઝર દ્વારા શરૂ કરવામાં આવી હતી, ત્યારે ઇન્સ્ટોલેશનની કામગીરી બાદ લાભાર્થી ભાઈ બહેનોએ પ્લાન્ટને કુમકુમ તિલક કર્યા હતા. ફ્લેક્સી બાયોગેસ પ્લાન્ટ દ્વારા લાંબા સમય સુધી નિઃશુલ્ક કુદરતી ગેસ મળી રહેશે અને સ્લરીનો ઉપયોગ પણ ઓર્ગેનિક ખાતર તરીકે કરવામાં આવશે, જેની શરૂઆત જિલ્લા ગામ વિકાસ એજન્સી દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓને સીધો લાભ મળે છે. દૂધ ભરતા સભાસદોને પૂરેપૂરો લાભ મળી રહે તેવા આશયથી આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આવા પ્લાન્ટથી ખેડૂતોની ખેતીની જમીનની ફળદ્રુપતા પણ વધે એમ છે અને એમાં ખેડૂતોને કુદરતી ગેસ સંપૂર્ણ સુરક્ષિત અને સલામત છે. આ સ્લરીનો ખેતરમાં ઓર્ગેનિક ખાતર તરીકે ખેતી માટે ઉપયોગ કરી શકાય તેમ છે. સ્લરીનો 1 લિટર દીઠ સારામાં સારો ભાવ પણ મળી રહેશે અને તેનું વેચાણ પણ કરી શકાશે. ક્લસ્ટર આધારિત બાયોગેસ પ્રોજેક્ટ ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા નાના સીમાંત ખેડૂતો, પશુપાલકો કે જેઓ 2 થી વધુ પશુઓ ધરાવતા હોય, પોતાની માલિકીની જમીનમાં 80 સ્ક્વેર ફૂટ જગ્યા હોય અને ₹5,000 લોકફાળો ભરવા તૈયાર હોય તેવા લાભાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે. જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીમાંથી સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત આ યોજનાનો લાભ મેળવી શકાય છે. જંબુસર હાજી કન્યાશાળા ખાતે જોય ઓફ સાયન્સ હેઠળ વિદ્યાર્થીઓમાં ગણિત વિજ્ઞાન વિષયમાં રસ રૂચિ જાગે તે માટે વિજ્ઞાન અને ગણિતના પ્રયોગોનું નિર્દેશન કરાયું હતું. વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદ સંસ્થા 1966થી વિજ્ઞાન અને ગણિત વિષય પર વિદ્યાર્થીઓના વિજ્ઞાન અને ગણિત વિષયમાં રસ રૂચિ જાગે તે માટે સાયન્સ સેન્ટર દ્વારા જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે અને એસ્ટ્રોનોમી વર્કશોપનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છેવાડાના ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં ગણિત વિજ્ઞાન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજરોજ જંબુસર તાલુકાના ખાનપુર નાડા તથા હાજી કન્યાશાળા ખાતે પ્રાથમિક અને માધ્યમિક બાળકોને જોય ઓફ સાયન્સ હેઠળ સાયન્સ કોમ્યુનિટી કેર ઝીલ પટેલ વિસ્મય મોરી દ્વારા બાળકોને જ્ઞાન આપવામાં આવ્યું, જેમાં આઘાત પ્રત્યાઘાત વેગમાન સંરક્ષણ નિયમ, જડત્વ નિયમ, સ્નાયુઓનો સંકોચન વિમોચન, ટોપોલોજીકલ હેન્ડ એન્ડ ટેલિસ્કોપી, સનડાયલ સહિત પ્રયોગો બનાવટ અને નિર્દેશન કરાયું હતું અને અંતે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા દ્વારા પ્રાચીન સમયમાં ખગોળ વિજ્ઞાન આપણા જીવનનો એક ભાગ હતો, આપણા કેલેન્ડર તહેવારો વગેરે ખગોળ વિજ્ઞાન સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ સાથે ગ્રહો, ચંદ્ર, રાશિઓ, નક્ષત્રો, સૂર્ય, ચંદ્ર ગ્રહણ વિશેની સમજ આપવામાં આવી હતી, તેમજ ભ્રામક માન્યતાઓ અંગે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં શાળા આચાર્ય રાહુલ મોરી, શિક્ષક મિત્રો, બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. હું ઝીલ પટેલ વિક્રમે સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાંથી આવું છું. એ સાયન્સ સેન્ટરનો એક પ્રોજેક્ટ છે જોય ઓફ સાયન્સ. એ જોય ઓફ સાયન્સનો હેતુ એ છે કે ગામડામાં રહેલા વિદ્યાર્થીઓમાં ગણિત અને વિજ્ઞાન વિશે રૂચિ જાણે એ હેઠળથી અમે નાડા પ્રાથમિક શાળા, હાજી પ્રાથમિક શાળા અને ખાનપુર પ્રાથમિક શાળામાં આવ્યા છીએ. એ પ્રયોગશાળા લઈને આવ્યા છીએ. પ્રયોગશાળાનું નામ છે મોબાઈલ સાયન્સ લેબ.
એ મોબાઈલ સાયન્સ લેબનો હેતુ એ છે કે એની અંદર વિજ્ઞાન અને ગણિતના પ્રયોગો હોય, એ પ્રયોગો વિદ્યાર્થીઓને બતાવીએ અને એમના એ પ્રયોગો બતાવીને વિદ્યાર્થીઓ જાતે કરીને જુએ અને એમનામાં વિજ્ઞાન વિશે અથવા તો ગણિત વિશે થોડી રુચિ જાણે, એ મુખ્યત્વે હેતુ છે. અને આ હેતુ દરમિયાન વિદ્યાર્થીઓએ ઘણા બધા મોડલ બનાવ્યા અને એમના વિશે જાણ્યો. અને થોડા આ પ્રયોગ જે મોબાઈલ સાયન્સ લેબ છે એ લગભગ જંબુસરમાં તાલુકામાં આવેલી છે અને 4 દિવસના આ કાર્યક્રમ યોજાય. ભરૂચ પંથકમાં છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે, જેમાં પણ જમીનના સોદાઓમાં વધુ છેતરપિંડી થઈ રહી છે. ત્યારે જમીનના સોદામાં થયેલ છેતરપિંડી અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જમીનના સોદામાં થયેલ છેતરપિંડી અંગે નોંધાયેલી પોલીસ ફરિયાદની વિગત જોતા ભરૂચની માતૃશક્તિ એન્ટરપ્રાઇઝના માલિકે 11 જમીન મકાન ધારકોની મિલકતો પર 4.5 કરોડની લોન લીધાનો ઘટસ્ફોટ થયો હતો. ભરૂચના ફલશ્રુતિ એપાર્ટમેન્ટમાં રહેતા માતૃશક્તિ એન્ટરપ્રાઇઝના માલિક સુબ્રતો જેનાએ કસકમાં આવેલ 2106 ચોરસ મીટર જમીન સહિત 11 મિલકત ધારકોની મિલકતો વેચાણ લેવાના બહાને મોર્ગેજ કરાવી રૂપિયા 4.50 કરોડનું બેંક લોન કૌભાંડ આચર્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. અંકલેશ્વરના ભડકોદરા ગામના આદિત્યનગરમાં રહેતા અનુ કેતનભાઈ પટેલી ભરૂચના કસક વિસ્તારમાં 2106 ચોરસ મીટર ખુલ્લી જગ્યા આવેલી છે. વર્ષ 2017ની શરૂઆતમાં તેમની પાસે 3 જમીન દલાલો કિરણ ચૌહાણ, ભગવાનભાઈ અને જયેશ પટેલ સોદા માટે આવ્યા હતા અને તેમની આ જમીન 1 કરોડ ઉપરાંતમાં વેચાણ થઈ શકે તેમ છે તેમ જણાવ્યું હતું. પટેલ દંપતી જમીન વેચવા તૈયાર હોવાનું કહેતા ભરૂચના ફલશ્રુતિ એપાર્ટમેન્ટમાં રહેતા અને માતૃશક્તિ એન્ટરપ્રાઇઝના માલિક સુબ્રતો ત્રિલોચન જેના દલાલોએ સંપર્ક કરાવ્યો હતો, જેમાં રૂપિયા 1.25 કરોડના સોદા નક્કી કરાયા હતા. જે બાદ સુબ્રતો પાસે પૈસા ન હોય પટેલ વૃદ્ધ દંપતીને અંકલેશ્વર અને ભરૂચની BOB બેંકમાં લોન લેવા લઈ ગયો હતો, બાનાખત થઈ ગયો હતો. દરમિયાન પટેલ દંપતીના દીકરા દીકરીને જાણ થતાં બાનાખત રદ કરાયો હતો. બાદમાં દીકરા દીકરી સહમત થતાં 1806 ચોરસ મીટર જમીન સુબ્રતોએ 1 કરોડમાં વેચાણ કરવા મૌખિક સોદો થયો હતો, જે અંગે પટેલ દંપતીને 2 લાખનો ચેક આપી વિશ્વાસમાં લેવામાં આવ્યા હતા. ત્યારબાદ સુબ્રતોએ જુલાઈ 2017માં પટેલ દંપતીને 4 ચેક, રૂપિયા 5 લાખના, રૂપિયા 30 લાખનો એક ચેક અને 3 લાખનો એક ચેક, 2 કોરા ચેક આપ્યા હતા. 2 ચેક 35 લાખના બેંકમાં 17 જુલાઈ 2017ના રોજ નાખતા રિટર્ન થયા હતા. વખતો વખત સુબ્રતોએ દંપતીને પૈસા મળી જશેના વચનો આપ્યા હતા. અંતે વર્ષ 2018માં ભરૂચ GNFC બેંક ઓફ બરોડાના મેનેજરનો પટેલ દંપતી ઉપર કોલ આવતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા. તેમની જમીન મોર્ગેજ કરાવી સુબ્રતોએ રૂપિયા 2.46 કરોડની લોન લઈ લીધી હતી, જેનો એક પણ હપ્તો ભર્યો ન હતો. આખરે બેંક દ્વારા જમીનો હરાજીની કાર્યવાહી હાથ ધરાઈ હતી અને દંપતીને તેમની અને બીજાના 10 મિલકત ધારકો સાથે આવી જ રીતે મિલકત ખરીદવાના નામે રૂપિયા 4.50 કરોડની લોન લઈ ઠગાઈ થઈ હોવાની જાણ થઈ હતી તથા સી ડિવિઝન ખાતે તે અંગે ફરિયાદ નોંધવામાં આવી હતી. વાકલ મુકામે શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલમાં નિઃશુલ્ક ચિલ્ડ્રન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી વાકલ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી એનડી દેસાઈ સાર્વજનિક હાઈસ્કૂલ ધોરણ 1-12ના વિદ્યાર્થીઓ માટે ટોરન્ટ પાવર UNM ચિલ્ડ્રન હોસ્પિટલ તરફથી નિઃશુલ્ક ચિલ્ડ્રન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ટોરન્ટ પાવર તરફથી 2 પીડિયાટ્રિક ડોક્ટર, ડોક્ટર રાજેશભાઈ ગોયાણી અને ડોક્ટર મૈત્રીબેન પટેલ, આ બંને ડોક્ટરોએ સતત 5 કલાક સુધી લગભગ 270 જેટલા વિદ્યાર્થીઓને તપાસ્યા હતા, જેમાં 50 જેટલા બાળકોને ખૂબ વધારે તકલીફ હોય તેમને ખૂબ ઝીણવટપૂર્વકની તપાસ કરી હતી. આ મેડિકલ કેમ્પને આયોજિત કરવામાં શ્રી ટોરન્ટો પાવરના રાજેન્દ્ર પટેલ તથા નીલ મંકોડીએ સતત કાર્યરત રહી આ કેમ્પને સફળ બનાવવામાં સહાયતા કરી હતી. શ્રી વાંકલ સાર્વજનિક કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી તથા તમામ ટ્રસ્ટીઓ તથા શાળાના આચાર્ય તેમજ તમામ વિભાગના સ્ટાફે આ નિઃશુલ્ક મેડિકલ કેમ્પને સફળ બનાવ્યા બદલ ટોરન્ટો પાવરનો આભાર વ્યક્ત કર્યો હતો. નસવાડી ટાઉનના ગેરેજ સંચાલકોએ છોટાઉદેપુર જિલ્લા SOG પોલીસની હેરાનગતિના પગલે નસવાડી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. નસવાડીના ગેરેજ સંચાલકોએ આવેદન પાઠવી છોટાઉદેપુર SOG પોલીસ અને નસવાડી પોલીસ દ્વારા નાના મોટા ગેરેજ સંચાલકોને કાનૂની કાર્યવાહીથી રાહત આપે તેવી માંગણી સાથે નસવાડી મામલતદારને આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. નસવાડી ટાઉનમાં નાના મોટા વાહનના 30 જેટલા ગેરેજ આવેલા છે, જેમાં બાઇકથી લઈને મોટી ગાડીઓ, ટ્રેક્ટર તેમજ વ્હીકલને રિપેરિંગ કરીને પોતાની રોજી
ચોરોટી ઉભી કરે છે, પણ થોડા સમયથી છોટાઉદેપુર જિલ્લાના વાહન ચોરીના ગુના વધી જતા જિલ્લા અને તાલુકા પોલીસ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે નસવાડી તાલુકામાં નસવાડીના ગેરેજ સંચાલકોને રિપેરિંગ કરવામાં આવતા વાહનોની વિગત અને માહિતી માંગતા નસવાડી ગેરેજ સંચાલકો મૂંઝવણમાં મુકાયા છે. રિપેરિંગમાં આવતા વાહનોની વારંવાર માહિતી પૂરી પાડવા અસમર્થ હોવાના લીધે નસવાડી પોલીસની હેરાનગતિ ઓછી થાય તેવી નમ્ર વિનંતી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગેરેજ સંચાલકોએ આવેદનપત્ર આપીને માંગણી કરી છે કે નસવાડી પોલીસ અવારનવાર રિપેરિંગમાં આવતી ગાડીઓ, વાહનોના કાગળિયા તેમજ અન્ય વિગતો માંગે છે. રિપેરિંગમાં આવેલ ગાડીઓ, ટ્રેક્ટર, બાઇકમાં નીકળતા કાળા ઓઇલના બિલ માંગે છે. નસવાડી ટાઉનના ગેરેજ સંચાલકોએ માંગણી કરી છે કે પોલીસની હેરાનગતિ ઓછી થાય અને સાથ સહકાર મળે. તાલુકા એસોસિએશનમાંથી આ બધા ગેરેજવાળા છે એમના માટે ગાડીઓનો પ્રોબ્લેમ છે. એક તો કોઈ ઘરાક મૂકી જાય છે, લઈ નથી જતા, અને પછી આ અધિકારીઓ હેરાન કરે છે કે ભાઈ આ ગાડી કોની છે, આના કાગળ લાવવાનું, આ કરો. અને ઓઇલ માટેનું છે કે ઓઇલ અમે બળેલું ભેગું કરીએ છીએ તો હો 200 લિટર ભેગું થાય કે 300 લિટર ભેગું થાય, બહાર બરોડાવાળા આવીને લઈ જાય છે બરોડા ડભોઈ બોળેલી. એના માટે આ લોકો પાછા હેરાન કરે છે કે ભાઈ આ ઓઇલ કઈથી આવ્યું, એનું બિલ લાવો. એ ઓઇલનું બિલ ક્યાંથી આવે? એ કોઈ પ્રોડક્ટ નથી કે એની માટે કઈ અમે બિલ એમને આપીએ. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ નજીક બોલા વિસ્તારમાં આવેલ વેક્સ ઓઇલ કંપનીમાં ભયંકર આગ ફાટી નીકળી. અંગલેશ્વરજી એડીસીમાં કિરણ કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. સોલવરના ડ્રમ સ્ટોર કરેલ ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી 8 જેટલા ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો. 2 કામદારોને ઇજાઓ પહોંચી. આગમાં 2 બાઇક સ્વાહા. શિક્ષણ જગતમાં શરમજનક ઘટના બની. ભરૂચની એક ખ્યાતિપ્રાપ્ત શાળાના શિક્ષકે છાત્રાની છેડતી કરી હોવાનો થતો આક્ષેપ. શિક્ષકને શાળા સંચાલકોએ માફીપત્ર લખાવી દઈ ઘટના પર અને વિવાદ પર ઠંડુ પાણી રેડી દીધું. આજના સિટી ન્યૂઝ અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.